ओम नमो भगवते वासुदेवाय। तो मित्रों स्वागत छे आपनु अपनी YouTube चैनल भक्ति कीर्तन संग्रह मा। मित्रों पंचांग अनुसार वर्षभर मा कुल 12 पूर्णिमा आवे छे अने बारे बार पूर्णिमा एवी छे कि जे पोतानु कंईक ने कंईक विशेष महत्व धरावती होय। अने एमा जो आपणे शरद पूर्णिमा विशे वात करीए तो आपणे सौ लोकोने खबर ज छे कि आपणा धर्म मा अपना समाज में आ शरद पूर्णिमा केटलू विशेष महत्व है। तो मित्रों आजना आ वीडियो में अपने आ शरद पूर्णिमा की महात्म्य कथा सांभीशू। शाटे आ शरद पूर्णिमा विशेष महत्व है तमज श्रीमद भगवद गीता में शरद पूर्णिमा विषे भगवान श्रीकृष्ण शू कहूना विषे बात करीशू। तमज आज खाता दूध पौवा महत्व जाणीशू। अने कहेवाय छे कि आ शरद पूर्णिमा दिवसे ज माँ लक्ष्मीजीनु प्रागट्य थयुं हतुं। तो आजे माँ लक्ष्मीजी ने प्रसन्न केवी रीते करवा तेना विशे पण हूँ आपने जणावीश। तो अंत सुधी मारी साथे जोड़ायेला रहेजो। वीडियो पसंद आवे तो लाइक करजो, आपना मित्रों ने शेर करजो अने जो आप अमारी चेनल में नवा होय तो सब्सक्राइब करजो। मित्रों चंद्र एटले के पूर्णतानुं प्रतीक। श्रीमद भागवतना 10मा स्कंधमां लखेलुं छे के शरद पूनमनी रात्रे कृष्ण भगवान गोपीओ साथे महाराज रम्या हता। आ पूनमनी रात्रे भगवान कृष्णे एवी वासळी वगाड़ी हती के तमाम गोपीओ आकर्षित थई गई हती अने तेथी दरेक गोपीओ भगवान श्री कृष्ण साथे रास रमी हती। तेथी आ रास ने महाराज कहेवाय छे अथवा तो आ शरद पूर्णिमा ने रास पूर्णिमा तरीके पण ओळखवामां आवे छे। आजे जे जे जग्याए नवरात्रि थती होय ते दरेक जग्याए आजे रास रमाडवामां आवे छे। कहेवाय छे कि आ रात्रे दरेक गोपी माटे भगवान कृष्णे एक एक कृष्ण बनाव्या अने आखी रात आज कृष्ण अने गोपीओ रास रमता रह्या हता। शरद पूनमने लईने बीजी पण एक एवी मान्यता छे कि आजना दिवसे माता लक्ष्मीजीनुं प्रागट्य थयुं हतुं, तेथी माँ लक्ष्मीजी आजना दिवसे आकाशमां विचरण करे छे अने कह्युं हतुं के को जागृति, एटले के गुजराती में आनो अर्थ एवो थाय के कोण जागे छे। एवुं मानवामां आवे छे कि जे पण कोई लोको शरद पूनमना दिवसे रात्रे जागता रहे छे माता लक्ष्मीजी तेना पर पोतानी विशेष कृपा वर्षावे छे। आ मान्यताने कारणे ज शरद पूनमने कोजागर पूर्णिमा कहेवाय छे। आपणे अन्य पूनमना दिवसे जागरण करीए के ना करीए परंतु शरद पूर्णिमाना दिवसे अवश्य जागरण करवू जोईए। आखी रातनुं जागरण न थाय तो ज्यां सुधी आपणाथी जगाय त्यां सुधी जागवू जोईए अने जागता जागता पण अन्य कोई वस्तु करवा करता माँ लक्ष्मीजीना नामनुं स्मरण करवानुं। लक्ष्मीजीना अनेक एवा मंत्रो छे, ते मंत्रना जाप करवाना, तेमना स्तुतमनो पाठ करवानो, कनकधारा स्तोत्रनो पाठ छे ते करवानो, साथे साथे विष्णु सहस्त्र नामनो पाठ पण करी शको छो કે જેથી કરીને આપણને માં લક્ષ્મીજીના આશીર્વાદ મળે। અને આ ઉપરાંત એક એવી પણ માન્યતા છે કે આ દિવસે લક્ષ્મીજી આખી રાત્રિ દરમિયાન ભ્રમણ કરે છે, આથી લક્ષ્મીજીને વધાવવાનું એક બિંદુ દરિયાની છાપમાં પડે તો મોતી બની જાય છે, માટે આ પૂર્ણિમાને માણેક કઠારી પૂર્ણિમા પણ કહેવાય છે। અને મિત્રો આપણે કહીએ છીએ કે શરદ પૂર્ણિમાના દિવસે ચાંદો સોળે સોળ કળાએ ખીલી ઉઠ્યો હોય। શું આપને આ સોળ કળાના નામ ખબર છે? આવો જાણીએ। પહેલી કળાનું નામ અમૃતા, બીજી કળાનું નામ મનાદા, ત્રીજી કળાનું નામ પૂષા, ચોથી કળાનું નામ પુષ્ટિ, પાંચમી કળાનું નામ તુષ્ટિ, છઠ્ઠી કળાનું નામ રતિ, સાતમી કળાનું નામ ધ્રુતિ, આઠમી કળાનું નામ રાશિની, નવમી કળાનું નામ ચંદ્રિકા, દસમી કળાનું નામ કાંતિ, અગિયારમી કળાનું નામ જ્યોત્સના, બારમી કળાનું નામ શ્રી, તેરમી કળાનું નામ પ્રીતિ, ચૌદમી કળાનું નામ અંગદા, પંદરમી કળાનું નામ પૂર્ણા અને સોળમી કળાનું નામ પૂર્ણામૃતા। આવી રીતે ચંદ્રની સોળ કળા છે કે જે આ પૂર્ણિમાના દિવસે પરિપૂર્ણ થાય છે અને પોતાની ચાંદનીમાંથી અમૃત વરસાવે છે। અને તેથી જ આપણે દૂધ પૌવા ચાંદના પ્રકાશમાં રાખીએ છીએ, ચાંદનીમાં રાખીએ છીએ કે જેથી કરીને તે અમૃત થઈ જાય અને તે પ્રસાદ પણ બની ગયો હોય છે। તેથી જો તેને ગ્રહણ કરવામાં આવે છે તો આપણા અનેક રોગો પણ મટી શકે છે। આપણા આયુર્વેદમાં પણ એવું લખેલું છે કે જો આ શરદ પૂર્ણિમાના દૂધ પૌવાનો પ્રસાદ લેવામાં આવે છે
તો આપણે જો પિત્તના રોગો હોય તો તે મટી જાય છે, દમના દર્દી હોય તો તેમાં પણ ફાયદો થાય છે, ઉપરાંત અસ્થમાના રોગમાં પણ તે કામ આવે છે, રોગ પ્રતિકારક શક્તિ હોય તો તેની પણ ક્ષમતા વધે છે, અને આવી રીતે અનેક પ્રકારની બીમારીઓમાંથી આપણને રાહત મળે છે। ભગવદ્ ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણે એવું કહ્યું છે કે પુણ્યામી ચૌષધિ સર્વા સોમો ભૂત્વા રસાયત્મકઃ, એટલે કે હું રસ સ્વરૂપ એટલે કે અમૃતમય ચંદ્ર હોવાથી હું બધી ઔષધિઓને એટલે કે વનસ્પતિઓને મજબૂત કરું છું। ચંદ્ર પૃથ્વી પર તેમના સંપૂર્ણ કળાઓ સાથે પૃથ્વી પર ઠંડક, પોષણ શક્તિ અને શાંતિના અમૃતનો વરસાદ કરે છે। તેમના તેજસ્વી કિરણો જ્યારે પાક, છોડ, પીણા અને ખાદ્ય પદાર્થોમાં પડે છે ત્યારે તેમાં અમૃતની અસર આવે છે અને તે જીવન આપીને આપણે સૌ લોકોને એક સારું આરોગ્ય પ્રદાન કરે છે। આજના દિવસે થઈ શકે તો વ્રત કરવાનું, આમ તો દરેક બહેનો પોતાના પતિના લાંબા આયુષ્ય માટે પૂર્ણિમાના વ્રત તો કરતી જ હોય છે, પરંતુ જે લોકો વર્ષભર દરમિયાન પૂર્ણિમા ન કરતા હોય ત્યાં શરદ પૂર્ણિમાનું વ્રત અવશ્ય કરે। ભગવાન વિષ્ણુની તો પૂજા કરવાની જ છે, સાથે સાથે દેવી લક્ષ્મીજીની પણ પૂજા કરવાની, તેમને ફળ ફ્રૂટ નૈવેદ્ય ધરાવવાના, પીળા રંગના ફૂલ અર્પણ કરવાના, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને હાર પહેરાવવાનો, તુલસીજીના પાન અર્પણ કરવાના, આપણાથી થઈ શકે આપણી શક્તિ પ્રમાણે ભગવાનની પૂજા કરવાની અને ભગવાનને પ્રાર્થના કરવાની કે હે પ્રભુ, આજના દિવસે મેં આપની મારી ક્ષમતા પ્રમાણે પૂજા કરી છે, જો આ પૂજાવિધિમાં મારાથી કંઈ ભૂલચૂક થાય તો મને માફ કરજો, અને વર્ષભર દરમિયાન આપ અમારી ઉપર કૃપા વરસાવજો, આપ હંમેશા નિત્ય અમારી સાથે રહેજો। અને આવી રીતે જો લક્ષ્મીજીને પણ પ્રાર્થના કરવામાં આવે છે તો માં લક્ષ્મીજીના આપણને આશીર્વાદ મળે છે અને હંમેશને માટે તેઓ આપણા ઘરમાં સ્થિર થાય છે કે જેથી કરીને આપણા ઘરમાં બરકત રહે છે અને જાવક કરતાં આવક વધે છે। આજે તુલસીજીની પણ પૂજા કરવાની હોય છે। તુલસી ક્યારે સાંજના સમયે સૂર્યાસ્ત સમયે એટલે કે 7:30 વાગ્યે ત્યાં એક દીવો કરવાનો અને તેની 4 વખત પ્રદક્ષિણા કરવાની, અને ભૂલથી પણ આજે તુલસીજીના પર્ણને તોડવાના નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું। કેમ કે જો આજે તુલસીજીની પૂજા કરવામાં આવે છે તો ભગવાન વિષ્ણુ આપણા પર અવશ્ય પ્રસન્ન થાય છે, કેમ કે ભગવાન વિષ્ણુને તુલસીજી અતિ પ્રિય છે, અને તેથી જ આજે ભગવાનને તુલસીજીના પર્ણ અર્પણ કરવામાં આવે છે। તો મિત્રો, આવો મહિમા છે આપણી આ શરદ પૂર્ણિમાનો, આટલું મહત્વ છે આ શરદ પૂર્ણિમાનું કે જેના વિશે આપણે સૌ લોકોએ વાત કરી। લક્ષ્મીજીને પ્રસન્ન કરવાનો દિવસ એટલે કે આ શરદ પૂર્ણિમાનો દિવસ, જેવી રીતે ધનતેરસની આપણે માં લક્ષ્મીજીની પૂજા કરીએ છીએ, લાભ પાંચમની લક્ષ્મીજીની પૂજા કરીએ છીએ, તેવી જ રીતે આ શરદ પૂર્ણિમાનો દિવસ પણ લક્ષ્મી પૂજન માટે એકદમ શ્રેષ્ઠ દિવસ છે કે જો લક્ષ્મીજીની આજે પૂજા કરવામાં આવે છે તો તે અવશ્ય આપણને ફળે છે। તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોના વિડીયો પસંદ આવ્યો હશે। તો આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આપના મિત્રો સાથે પણ શેર કરજો। તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં। ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ। મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર।